અને 28મી એપ્રિલથી મેની શરૂઆતમાં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભતા રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે કેટલાક ભાગમાં કરા પડવાની પણ શક્યતા રહેશે. આ વખતે સામુદ્રિક પેરામીટરોની પુષ્ટિ ન મળતા હમણાં અરબ સાગર અને બંગાળ ઉપસાગરનું હવામાન લગભગ વાવાઝોડા બને તેવું હોવા છતાં પણ ઓશનિક પેરામીટર બરાબર પુષ્ટિ કરતા નથી. એટલે 15મી મે પછી ઓશનિક પેરામીટરો પર પુષ્ટિ કરશે અને બંગાળ ઉપસાગરમાં 15 મેથી જૂનની શરૂઆત સુધીમાં ભારે વાવાઝોડા થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરબ સાગરમાં પણ 17 મેથી 20મી જૂન વચ્ચે સાયક્લોન બનવાની શક્યતા રહેશે. જો તે સાયક્લોનનો માર્ગ ઓમન તરફ હોય તો હરકત ઓછી આવશે અને સાયક્લોન મોટું થાય તો પછી તેનો સ્પેલ